भगवते वासुदेवाय स्वस्ति श्री गणेशाय नमः श्री सरस्वत्यै नमः श्री गुरुभ्यो नमः वंशी विभूषितकरान् नवनीरदावात् पीताम्बरा अरुणबिम्बफलाधरुष्ठात् पूर्णेन्दुसुन्दरमुखाद् अरविन्दनेत्राद् श्रीकृष्णात् परं किमपि तत्त्वमहम् त्वदीयपदपङ्कज पञ्जरान्ते अद्यैव मे विशतु मानसराजहंस प्राणप्रयाणसमये कफवातपित्तै कण्ठावरोधनविधौ स्मरणं कुतस्ते बोलिए श्री द्वारिकाधीश श्री गोवर्धननाथ की जय श्री गिरिराज धर की जय श्री बालकृष्ण भगवान की जय श्री राधारमण बिहारी भगवान की जय श्री भागवत भगवान की जय श्री सोमनाथ महादेव की जय सदगुरु भगवान की जय हर हर महादेव हर हरे कृष्णा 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 हरे हरे हरे
सूर्य कोटि समप्रभ निर्विघ्नं कुरु मे देव सर्वकार्येषु सर्वदा सच्चिदानन्द रूपाय विश्वोत्पत्यादि हेतवे तापत्रय विनाशाय श्रीकृष्णाय वयं नमः वासनाद् वासुदेवस्य वासितं भुवनात्रयम् सर्वभूतनिवासोऽसि श्रीवासुदेव नमोऽस्तुते नमोऽस्तुते व्यास विशालबुद्धे फुल्लारविन्दायतपत्रनेत्र येन त्वया भारततैलपूर्णः प्रज्वालितो ज्ञानमयप्रदीपः यं प्रव्रजन्तमनुपेतमपेतकृत्या द्वैपायनो विरहकातर आजुहाव पुत्रेति तन्मयतया तरवोभिनेदु तं सर्वभूतहृदयं मुनिमा या कुन्देन्दुतुषारहारधवला या शुभ्रवस्रावृता या वीणावरदण्डमण्डितकरा या श्वेतपद्मासना या ब्रह्माच्युतशङ्करप्रभृतिभिर्देवैः सदा वन्दिता सा मां पातु सरस्वती भगवती निःशेषजाड्यापः योऽन्तः प्रविश्य मम वाचमिमां प्रसुप्तां सञ्जीवयत्यखिल शक्तिधरः स्वधाम्ना अन्यांश्च हस्तचरणश्रवणत्वगादीन् प्राणान् नमो भगवते पुरुषाय तुभ्यम् गुरुर्ब्रह्मा गुरुर्विष्णुः गुरुर्देवो महेश्वर गुरुः साक्षात् परब्रह्म तस्मै श्री गुरवे नमः बोलिए सद्गुरुदेव भगवान करारविन्दे न पदारविन्दम् मुखारविन्दे विनिवेशयन् वटस्य पत्रस्य पुटे शयानम् बालं मुकुन्दं मनसा स्मरामि श्रीकृष्णगोविन्द
गोविंद हरे मुरारे। हे नाथ नारायण वासुदेव, जिहवे पिबस्वामृतमे तदेव, श्री गोविंद दामो क्रेतु कामाखिल गोपकन्या, मुरारिपादार्पित चित्तवृत्तिः, दधियादिकं मोहवशादवोच, श्री गोविंद दामोदर गृहे गृहे गोपवधूकदम्ब, सर्वे मिलित्वा समवाप्य योगम्, पुण्यानि नामानि पठन्ति नित्यम्, श्री गोविन्द दामोदर माधवे। सुखं शयानानिलये निजेपि, नामानि विष्णोः प्रवदन्ति मर्त्याः, ते निश्चितं तन्मयतां व्रजन्ति, श्रीगोविन्द दामोदर माधवे। सुखावसाने त्विदमेव सारम्, दुःखावसाने इदमेव ज्ञेयम्, देहावसाने इदमेव जाप्यम्, श्री गोविंद दामोदर माधवे। जिहवे सदैवं भज सुंदराणि, नामानि कृष्णस्य मनोहराणि, समस्त भक्तार्ति विनाशनानि, श्री गोविंद दामोदर माधवे। श्री कृष्ण राधा वर गोकुलेश, गोपाल गोवर्धन नाथ विष्णु, जिहवे पिबस्वामृतमे तदेव, श्री गोविंद दामोदर माधवे। गोविंद माधव स्तोत्र प्रेमथी पाठ जो करे, दामोदर दया दाने सहजे गोलोक संचरे। श्री वृंदावन विहारी लाल की जय। कृष्णाय वासुदेवाय हरये परमात्मने, प्रणतक्लेशनाशाय श्री गोविंदाय नमो नमः। ओम श्री
श्री परमात्मने नमः। सूत उवाच इति भीतः प्रजाद्रोहात् सर्वधर्म विवित्सया ततो विनशनं प्रागात् यत्र देवव्रतोपतत् तदा ते भ्रातरः सर्वे सदश्वैः स्वर्णभूषितैः अन्वगच्छन् रथैर्विप्रा व्यासधौम्यादयस्तथा भगवानपि विप्रर्षे रथेन स धनञ्जयः स तैर्व्यरोचत नृपः कुबेरैव गुह्यकैः कुबेर इव गुह्यकैः कुबेरैव गुह्यकैः कुबेर इव गुह्यकैः। बोलिए भागवत भगवान की, सद्गुरु भगवान की। परम करुणा वरणालय ज्ञान संज्ञान विज्ञान प्रज्ञान प्रदाता भगवान सद्गुरुदेव ना चरणों में सादर सदैन्य सप्रेम दंडवत प्रणाम। श्रीमद भागवत जी ने भागवत मंडल देवताओं ना चरणों में दंडवत प्रणाम। श्री सुखदेव जी महाराज श्री वेद व्यास नारायण जी ना चरणों में व्यास मंडल समन्वित समस्त देवी देवताओं ना चरणों में दंडवत प्रणाम। શ્રીમદ ભાગવત ભગવાનના અહીંયા પધરામણીના ઉપલક્ષ્યમાં દૃશ્યમાન અદૃશ્યમાન સમસ્ત દિવ્ય ચેતનાઓના ચરણોમાં દંડવત પ્રણામ, સમસ્ત દેવમંડળના ચરણોમાં દંડવત પ્રણામ, ભગવાન સોમનાથજીના ચરણોમાં દંડવત પ્રણામ। આત્મકલ્યાણની ઈચ્છાથી જે આપણા આત્મામાં જ બેઠો છે, ક્યાંય બીજે નથી, આ બોલે તે બીજો નથી ને છે પરમેશ્વર પોતે, અહંકારી અળગો જઈને બીજે જઈને ગોતે, એવો જે અંદર આત્મા બેઠો છે આપણી અંદર, એનો નિજાનંદનો અનુભવ કરવા માટે થઈ ભાગવતજીનો આશ્રય કરી, અજ્ઞાનને હટાવીને પ્રજ્ઞાનને પ્રગટ કરી, શુદ્ધ પવિત્ર બનીને જે આપણે જન્મ્યા હતા ત્યારે જે પવિત્ર આપણો દેહ પવિત્ર આપણો આત્મા હતો એવો આત્મા બનાવી અને ભગવાનને હૃદયમાં પધરાવવાના ઈચ્છુક એવા આપ સર્વે શ્રોતાઓના હૃદયમાં વિરાજમાન શ્રી રાધારમણ બિહારીજીના ચરણોમાં મારા દંડવત પ્રણામ। આવો આપણે બધા ભાગવત ભગવાનના ચરણમાં બેસીએ અને ભાગવતજી પાસેથી કંઈક એવો ઉપદેશ એવો આદેશ એવો સંદેશ માગીએ જેનાથી આપણું આત્માનું કલ્યાણ થાય અને આ સાત દિવસમાં ઠાકોરજીની કૃપાથી એના ચરણમાં આપણે રતિ મતિને ગતિ થાય। ભગવાનની કથા દિવ્ય છે, આપણને કલયુગની વિસ્મૃતિ કરાવે છે, આપણને ભગવાન દ્વાપર યુગમાં લઈ જાય છે પોતાના વૃંદાવન ધામમાં। એક સિદ્ધાંત યાદ રાખવો હંમેશા, તમે ત્યાં નથી જ્યાં તમારું મન છે, જ્યાં તમારું તન છે તમે ત્યાં છો જ્યાં તમારું મન છે। મેં આના પહેલા પણ કથામાં એક વાત કહેલી છે, મનઃએવ મનુષ્યાણામ કારણમ બંધમોક્ષયોઃ, માણસનું મન જ એના બંધન અને મોક્ષનું કારણ છે। મન બગડ્યું તો એનો મતલબ જીવન બગડ્યું, અને મન જો પવિત્ર હોય ને તો દુર્જનોની વચ્ચે બેઠા હોય તો એ પવિત્ર રહીએ, આપણે તો બગડીએ નહીં, આપણી બાજુમાં જે આવે એ બધા સુધરી જાય। કોઈ માણસ બગડે તો આપણે ઉદાહરણ દઈએ છીએ, આ કાળિયા ભેગો ધોળિયો બાંધીએ તો વાન ના આવે તો કાંઈ હાન તો આવે, જો આ એ બગડ્યો આપણે એના માટે એ ઉદાહરણ દઈએ છીએ। પણ આ દર વખતે કાળિયાનો વાન ધોળિયામાં શું કામ આવે છે? આ ધોળિયાનો વાન કાળિયામાં ન આવે,
આવે. આમાં શું છે, દુર્જન અને સજ્જન જે બે ભેગા થાય ને એમાં કોની શક્તિ વધારે છે એના ઉપર આધાર છે. હા, સજ્જન પરિપૂર્ણ સજ્જન ન હોય તો દુર્જનના સંગમાં આવીને બગડે છે. એટલે એક વાત બીજી યાદ રાખી લેવી કે આણે મને બગાડ્યો આવું જિંદગીમાં કોઈથી કહેવું નહીં. કોઈ કોઈને બગાડી શકતો નથી. આપણામાં ખામી હોય તો આપણે બગડી જાય. પાનની કેબીને બેહીન પાનને માવા ચોળી ચોળી આખા ગામને ખવડાવનારા એવા ઘણા બધા પાનના વેચનારાને મેં જોયા છે જે મોઢામાં ક્યારેય હોપારી નાખતા નથી. હા, વાત નથી કરતો, એવા જોયા છે. એમ કે મેં જિંદગીમાં ક્યારેય હોપારી મોઢામાં નથી નાખી. બોલો. અને એનું કામ જ પાન માવા વેચવાનું. 135 ઘઈ ઘઈ આખા ગામને ખવડાવે એના મોઢામાં નથી. શું કામ? એના માટે એનું કારણ છે એનો પોતાનો દ્રઢ નિશ્ચય. અને દ્રઢ નિશ્ચય બને છે સાધનાથી, ઉપાસનાથી. એ તો બધી પાન માવાની તો વાત વ્યવહારિક છે. એ તો વ્યસન હોય ને વ્યસન ન હોય, પણ આ તો ઉદાહરણ તમને કહું છું. સદગુણ ને દુર્ગુણમાંય આવું છે. સજ્જનની સજ્જનતામાં પોતાનો નિશ્ચય હોય કે જવાનો ઊંધો પડી જાય, આમથી આમ થઈ જાય, મારે મારા નિયમમાં રહેવું છે. આ વૈષ્ણવોમાં ઘણા બધા મર્યાદિત નિયમ નથી પાલન કરતા. આખું ગામ મન પડે એ ખાય, મન પડે એના ઘરનું પાણી પીવે, પણ જે મર્યાદિત નિયમ પાલન કરતા હોય, જેને એવી રીતે વૈષ્ણવોએ એવી રીતે દીક્ષા લીધી હોય પોતાના ગુરુ પાસેથી, એ લોકો બબે દિવસ સુધી ભૂખ્યાન તરસા રહીએ પણ ક્યાંયનું ખાય પીએ નહીં, ત્યારે એ બધું નિયમ એનાથી કેમ રહે છે? એની નિશ્ચય શક્તિ. અને નિશ્ચય છે એ પવિત્ર મનથી પ્રગટ થાય છે. અને પવિત્ર મન એ મન પવિત્ર અને શક્તિશાળી સાધનાથી બને છે. જેટલું સાધન ભજન ઊંચું ને એટલા તમે. એટલે આ કાળિયા ભેગો ધોળિયો બગડી જાય તો ધોળિયા જો કામ એને બગડે, કાળિયો ન ધોળો થઈ જાય થાય, પણ જો ધોળિયામાં શક્તિ હોય ને તો થાય. એટલે તે કર્યું ને એટલે હું બગડ્યો આવું કોઈ દિવસ કેવું નહીં. હા, કેમ કે માણસ પોતાના સુખ દુઃખ છે ને એ નિજકૃત કર્મ ભોગ સબ ભ્રાતા, પોતે પોતાનું જ કર્મ કરેલું માણસ ભોગવે છે. તો મનને પવિત્ર બનાવવા માટે થઈ અને આ કથા ગંગા છે. આપણે એમાં રસપાન નિમજ્જન કરવાનો છે. સમાજમાં દરેક પ્રકારના તત્વ મળે છે, પણ આપણે એવો નિશ્ચય કરવાનો છે કે આપણે શું કામ જન્મ્યા છીએ, આપણો જીવનનો હેતુ શું છે. માણસ ઉપદેશ આપીને બીજાને સુધારવાનો પ્રયત્ન કરે છે. આ જમાનો બીજાને સુધારવાનો નથી, આપણે સુધરવાનો છે. ડોંગરે બાપાને કોકે પ્રશ્ન કરેલો કે બાપજી તમે કૃપા કરીને આટલા વર્ષોથી કથા કરી, કેટલા લોકોને સુધારાય છે? બાપજીએ કીધું કે તમને એમ લાગે છે કે આ કથા હું કોકને સુધારવા માટે કરું છું? હમણાં મોરારી બાપુ કથા કરતા હતા જૂનાગઢમાં. જૂનાગઢમાં બોલ્યા, એક પોતાને વ્યાસપીઠેથી જ બોલ્યા કે ઘણા લોકો એમ કે બાપુ જગતને સુધારવા માટે કથા કરે છે. કે બાપુ જગતને સુધારવા માટે નહીં, બાપુ પોતે બગડી ન જાય એટલે કથા કરે છે. હા, અને વ્યાસપીઠેથી એ જ નિવેદન મારું પોતાનું એ છે કે આ ભાગવત ભગવાનની કૃપાથી કોક સુધરતું હોય ન સુધરતું હોય મને કાંઈ ખબર નથી, પણ ભગવાન કરે જો હું સુધરી જાઉં તો બહુ સારું. એમાં શું છે, એક નિશ્ચિત પરિણામ તો કહેવાય કે જગતના બધા દુર્જનોમાં એક હું સુધરો છું, એક નક્કી પાકું રિઝલ્ટ તો ખરો. બાકી તો વક્તા કોઈના માટે રિઝલ્ટ બીજા માટે તો ના આપી શકે ને કે આટલો સુધરી ગયો ને આને આટલો સુધારી દીધો ને આટલો સુધારી દીધો. બીજાને હું સુધારી શકવાના? આપણે કોકને હું સુધારીએ? કથા કોઈને સુધારવા માટે નથી. નિજ એટલા માટે તમે બધા સાંભળો છો ને એ કંઈ તમારા પરિવાર માટે નથી સાંભળતા, તમે તમારા પોતાના માટે સાંભળો છો. સાંભળનારો છે એ પોતાનું કલ્યાણ કરે છે. વક્તા પોતે બોલીને પોતાનું કલ્યાણ કરે છે, શ્રોતા સાંભળીને પોતે પોતાનું કલ્યાણ કરે છે. આમાં તો બધા સ્વાર્થી થઈ જાઓ. માણસ સમાજમાં સ્વાર્થી થાય છે, પણ અહીંયા પરમાર્થમાં કોઈ સ્વાર્થી થતું નથી. હા, સ્વાર્થ સ્વાર્થ સ્વાર્થ, આ સ્વાર્થ શબ્દને આપણે બગાડી નાખ્યો છે. સ્વાર્થ શબ્દ છે બહુ હારો. સત્સંગમાં સ્વાર્થી થઈ જાઓ તો તમારું કલ્યાણ થઈ જાય. ઘણા લોકોને આપણે હવે એ તો બહુ સ્વાર્થી છે, સ્વાર્થી શબ્દ બહુ હારો છે, પણ છે ને સમાજમાં સ્વાર્થી થાય ને
મારે ખાઈ લેવું, મારે પી લેવું, મારે પહેરી લેવું, મારે ઓઢી લેવું, મારું પોતાનું કરી લેવું, હું મારું હાજું કરી લઉં, બીજાનું થાય એ થાય, એ સ્વાર્થી છે ને, એ ગુણ ખરાબ છે. પણ સત્સંગમાં પ્રભુ બધાયનો ઉદ્ધાર તો થાય, પણ મારે પહેલાં મારો ઉદ્ધાર કરી લેવો છે, મારે કથા સાંભળી લેવી છે, મારું કલ્યાણ કરી લેવું છે. સ્વાર્થી થજો પણ સત્સંગમાં થજો. જે સત્સંગમાં સ્વાર્થી બને છે, એટલે સ્વાર્થી શબ્દ બહુ સારો છે, મને તો ગમે. સાચા જો તમે સ્વાર્થી હો ને, તમારામાં સ્વાર્થી થવાનો ગુણ સાચો હોય ને, તો તમે સત્સંગમાં આવીને એ ગુણ દેખાડો, સ્વાર્થી થઈ જાઓ. હે પ્રભુ, સર્વનું કલ્યાણ તો થાય છે, પણ મારે મારું કરવું છે. અને યાદ રાખજો, જ્યાં સુધી તમારા જીવનને સુધારવા માટેનો દ્રઢ નિશ્ચય તમે નહીં કરો, ત્યાં સુધી આપણામાં કોઈ સુધારો નહીં આવે. પૂજ્ય ભાઈશ્રી અત્યારે ત્યાં સિદ્ધપુર પાટણમાં માતૃગયા જે કહેવાય ત્યાં અત્યારે કથા ચાલુ છે એમની, અને ત્યાં ઝી ન્યૂઝ 24 ગુજરાતી ચેનલ હમણાં ખુલી છે. એ લોકો એની ઇન્ટરવ્યૂ લેવા માટે ગયા હતા, અને કાલે ભાઈશ્રી એમાં ઇન્ટરવ્યૂ આપતા હતા. મેં મોબાઈલમાં સાંભળ્યું, મેં કીધું શું ઇન્ટરવ્યૂ આપે છે. એમાં એક વસ્તુ સાંભળીને એ મારે તમને કહેવી છે. ભાઈશ્રીને પહેલાં એ પ્રશ્ન કર્યો કે આ સમાજમાં આટલી બધી કથાઓ, આટલા સંતો પ્રયત્ન કરે તો સમાજ સુધારામાં એટલું બધું પ્રમાણ દેખાતું નથી, એનું કારણ શું? એટલે ભાઈશ્રીએ બહુ સરસ વાત કરી કે કથામાં 1000ને બદલે 10000 માણસ આવે, 10000ને બદલે 1,00,000 માણસ આવે, તેથી સમાજ સુધરી ગયો છે. આવું માનવાને કોઈ ભૂલ કરતા નહીં. માણસમાં બુદ્ધિ હોય, ટોળામાં બુદ્ધિ હોય નહીં. સમજા? એટલે કથા સાંભળવાથી જ કલ્યાણ થઈ જાય છે એવું નથી. આવું એ બોલ્યા હતા, એ મારે તમને કહેવું છે. કથા સાંભળવાથી કલ્યાણ થઈ જાય છે એટલું નથી, કથા સાંભળીને એ પ્રમાણે આચરણ કરવાથી જીવન સુધરે છે. એટલે અહીંથી જે સાંભળો ને, એ સાંભળીને જાય હો મારા જય હો, તમે તો બહુ સરસ કથા કરો છો, તમને પ્રણામ, એમ કરીને વહી ન જાતા. ઘણા લોકો તો મંડપમાંથી ઊભા થાય ને તો આમ ખખેરીને ઊભા થાય, આમ ખખેરી નાખે. એટલે અહીં નું મહારાજ તમારું કીધેલું બધું, આમાંથી એક અમારે કઈ લઈને જ જવું એમ. અહીંયા તો સારું આમ પાથરેલું છે, ગામડામાં તો શું છે કે ખેતરમાં મંડપ બનાવ્યો હોય ને, એટલા તણખલા અને કાળી ધૂળ ને બધું ચોટે ને માણસ ખખેરીને ઊભો થઈ જાય. એટલે અહીં ખખેરીને ઊભા નહીં થઈ જતા, લેતા જાજો એમ. આ ભેગું બાંધવા માટે થઈને આપું છું, મારું મારું ક્યાંક મને મને દેતા નહીં પાછા. આ લઈ જાજો, આ ભાગવત કથાનો પ્રસાદ છે. મંદિરે જાય તો પ્રસાદ કેમ પોટલીમાં બાંધીને લઈ જાવ છો ને? હે, ઠાકોરજીને હવેલીએ જાઓ, પ્રસાદ આવે તો થોડોક ખાઈ લ્યો ને પછી બાકીનો રૂમાલમાં બાંધી નથી લઈ જતા ઘરે બધાને દેવા માટે? તો આ પ્રસાદ છે, આ ભાગવત કથા એ ભાગવત ભગવાનનો પ્રસાદ છે, વાણીનો પ્રસાદ છે. આને લઈ જાજો હારે, આમાંથી કાંઈક યાદ રાખજો. આ બધા સૂત્રો એવા છે કે એમાંથી એકાદે જો વળગી ગયું ને જીવનમાં તો કલ્યાણ થઈ જાય. એક સૂત્ર ખાલી, એક. સાધુ સંતો કહે છે, મણભર શ્રવણ કરવા કરતા કણભર આચરણ કરવું વધારે મહાન છે. મણભર આચરણ. એક જગ્યાએ એક કથાકાર કથા કરતા હતા, કથામાં કીધું કે રીંગણા બહુ તામસી કહેવાય, રીંગણા ખવાય નહીં. તો એક શ્રોતા આવીને કિલો રીંગણા ધરી ગયા, એટલે વ્યાસજી રીંગણા થેલી લઈને ઘરે ગયા સીધા. એને ઘરવાળી કથા સાંભળવામાં હતી, સાંજે કીધું કેનું શાક બનાવી કે ભરેલ રીંગણાનું બનાવો. એને ઘરવાળી કે રીંગણા તામસી કહેવાય, કે એ તો શ્રોતાને કહેવાનું હતું, એ તો પોથીના રીંગણા હતા. આ તો પોથી ત્યારથી કહેવત થયો, આ તો પોથીમાંના રીંગણા એમ. એ તામસી બામસી બધું એને આપણે નો નડે બનાવ્યું તારે ભરેલા એમ. નિજ આચરણ સુધારવા માટે છે. શ્રીમદ રામચરિતમાનસ માં તુલસીદાસજી મહારાજ કહે, ભાષા બદ્ધ કરબ મે સોઈ, ભાષા બદ્ધ કરબ મે સોઈ, હા ભાષા બદ્ધ કરબ મે સોઈ, ભાષા બદ્ધ
આશાવદ્ધ કર્ભ મે સોઈ. આ રામચરિત માનસ ની રચના મેં કરી છે, શું કામ? જગત માટે કે નહીં? ભાષાબદ્ધ કર્ભ મે સોઈ, મોરે મન પ્રબોધ જેહી હોય. આને હું લખીને પાછો વાંચું ને તો મારા મનમાં કંઈક બોધ થાય, એટલા માટે મેં આ લખ્યું છે. રામાયણમાં તુલસીદાસજી મહારાજે અનેક જગ્યાએ લખી દીધું છે, નિજ ગીરા પાવન કર નિકાર નિ રામ જસ તુલસી કહ્યો. નિજ ગીરા પાવન કર નિકાર નિ, મારી ગીરા મારી વાણીને પવિત્ર બનાવવા માટે હું આ કથા કહું છું. એટલે કહેવાનો મતલબ એટલો જ કે સત્સંગમાં આવીને સાચા સ્વાર્થી થઈ જાજો. ઓલો સ્વાર્થવાળો ગુણ છે ને એ નકામો નથી, નાખી નહીં દેતા. સમાજમાં હોય ને તો એ લેતા આવજો, અહીંયા અહીંયા આવીને અહીં વાપરજો. દસ વીસ રૂપિયા ખીચામાં હોય તો એનાથી એને દુર્વ્યસન માટે વાપરી શકાય, તો એ પૈસાનો દુરુપયોગ કહેવાય. પણ એ દસ વીસ રૂપિયામાંથી કોક બિસ્કીટનું પાકીટ લઈને કોક ભૂખ્યો ભિખારી બિચારો દુઃખી હોય એના હાથમાં આપોક લે બેટા, તે બે દીથી ખાધું નથી ખાઈ લે, તો એનો સદુપયોગ કહેવાય ને. પૈસા ખરાબ નથી, એનો ઉપયોગ કઈ રીતે કરો. એ સ્વાર્થ શબ્દ ખરાબ નથી, સ્વાર્થનો ઉપયોગ કઈ રીતે કરો. નિજ કલ્યાણ માટે થઈને સ્વાર્થી બનો. આપણું કલ્યાણ આપણે જ કરી શકીએ. એટલા માટે સાધુ સંતોએ આત્મ મોક્ષ માટેના જે જે કૃપાઓ જરૂરી છે આપણા માટે, એ બધી કૃપાઓનું આખું લિસ્ટ આપ્યું છે કે આપણું આત્મકલ્યાણ કરવું હોય તો કેટલા પ્રકારની કૃપા જોઈએ. પહેલા તો શાસ્ત્ર કૃપા, પછી બીજી સંત કૃપા, ત્રીજી ગુરુ કૃપા, ચોથી પ્રભુ કૃપા. પ્રભુએ સંયોગ આપ્યો એટલે પ્રભુ કૃપા, શાસ્ત્ર કૃપા, સંત કૃપા અને ગુરુ કૃપા. આ ચારેય કૃપા હોય તો સારું, પણ આની ભેગી એક પાંચમી કૃપા જોઈએ. એ કૃપા ન હોય ને તો તમારું કલ્યાણ ન થાય. એ કઈ ખબર? આત્મ કૃપા. તમે તમારા ઉપર કૃપા કરો, તમે તમારા ઉપર કૃપા કરો ને મારા વાલા મંડપમાં આવીને બેહો, એ આત્મ કૃપા. ભગવાને કૃપા કરીને કથાનું આયોજન કરી દીધું, શાસ્ત્રે અહીંયા આવીને બિરાજી ગયું છે, બરાબર છે. અને સાધુ સંતો આવા મહાપુરુષો કાલે આશીર્વાદ આપવા માટે બાબાશ્રી વધાર્યા હતા, એની કૃપા આપણા માથે છે જ, સંત કૃપાએ છે. અને હો હવે પોતે તો પોતાના ગુરુ ધાર્યા છે, તો એ ગુરુની તો કૃપા છે જ કે આવા આયોજનમાં તમે બધા બેઠા છો. એટલે ગુરુ કૃપા, સંત કૃપા, શાસ્ત્ર કૃપા, પ્રભુ કૃપા બધું છે અહીં. હવે તો આપણે આત્મકૃપાની જરૂર છે. તમારી ઉપર તમે કંઈક દયા કરો, બધા ઉપર તો દયા કરો છો, આપણી ઉપર તો દયા કરો, બધાનો વિચાર કરો છો, આપણો તો વિચાર કરો. એટલા માટે થઈને પ્રયત્નશીલ બનો. સંસારમાં બધાને બહુ વ્યસ્તતા છે, બધાને બહુ કામ છે, કોઈ નવરું નથી, હા, પણ છતાંય આત્મકલ્યાણ માટે થઈને સમય કાઢવાનો છે. ચાલો આપણે એવી આત્મકલ્યાણ કરનારી આ કથામાં પ્રવેશ કરીએ. આપણે કાલે બાબાશ્રીના સાનિધ્યમાં કથાનું શ્રવણ કરી રહ્યા હતા કે એમના આશીર્વચન તો આપણને મળ્યા જ, અદ્ભુત, બહુ સરસ. ઇતિહાસ પુરાણ અભ્યમ વેદમ સમુપૃહયે વિભેદ કલ્પશ્રુતાદ વેદો મામયમ. ઘણા સમય પછી એ શ્લોક મેં સાંભળ્યો, ભાઈશ્રીના મુખે મેં એ શ્લોક સાંભળ્યો હતો. બાબાશ્રી જે શ્લોકને અમુક જે બોલતા હતા ને, હવે બાબાશ્રી પુષ્ટિ સંપ્રદાયનું જે સાહિત્ય છે એ અનુસાર તો એમને બધી ખ્યાલ જ હોય, પણ અમુક શ્લોકો ને અમુક વાતો એમણે એ કરી જે પુષ્ટિ સંપ્રદાયના ક્રમથી બહારના અભ્યાસની વાત છે. એટલે એમણે બહુ ચારે બાજુનો બીજો બધો અભ્યાસ પણ એમની પાસે ખૂબ છે, એ બોલ્યા એ અનુસાર બહુ. કેમકે બાવાશ્રી છે એટલે પુષ્ટિ સંપ્રદાયના તો ષોડસ ગ્રંથની એમને ખ્યાલ જ હોય, એ બધા અણુભાષ્ય સુબોધિનીજી આ બધું એને ખ્યાલ હોય, ખબર હોય, એનો અભ્યાસ હોય. કેમકે એને પ્રવચન પ્રવચન અમૃત આપવા માટે જાય ત્યારે આ વસ્તુ પીરસવાની હોય, એનાથી વૈષ્ણવોનું કલ્યાણ થાય. પણ સાથે સાથે આ બધા અભ્યાસ પણ એમણે કર્યા. ઇતિહાસ પુરાણ અભ્યામ વેદમ સંપૃહયેત વિવેદી અલ્પશ્રુતાદ વેદ મામયમ પ્રહર્ષિ. બહુ સરસ વાત કરી. એ વચનામૃતનો આપણે લાભ લીધો. કાલે આપણે કથામાં શ્રવણ કર્યું કે ભગવાન વેદવ્યાસજીએ ભાગવતજીની રચના કરી, રચના કર્યા પછી યોગ્ય પાત્ર ગોતતા હતા તો પુત્ર જ દેખાણો પાત્રના રૂપમાં, કે વૈરાગી હાચો સુખદેવ છે. અને શિષ્યોએ ગાયેલા શ્લોક સાંભળીને સુખદેવજી ખેંચાઈને આવ્યા છે. પોતાના બાપને ઘેરે બેસીને વારસો માગે છે, આ સાંસ્કૃતિક વારસો ભાગવત મહાપુરાણ ભણે છે. સસંહિતામ ભાગવતીમ કૃત્વાનુક્રમ્ય ચાત્મજમ સુખમધ્યાપયામાસ.
નિવૃત્તિ નિરતમ મુનિ સુખદેવજી મહારાજને ભણાવે છે. અને પરીક્ષિત મહારાજનો ભેટો કેવી રીતે થાય એની કથાની વાત નીકળી, એટલે ત્યાંથી પછી આપણે કૌરવોની પાંડવોની કથામાં પ્રવેશ કર્યો. અને ત્યાં પણ દુર્યોધનના આદેશથી ભર્તુ પ્રિયમ દ્રૌણ રીતિસ્મ પશ્યન કૃષ્ણાસુતાનામ સ્વપતામ શ્રીરાંશી, પોતાના સ્વામી એવા દુર્યોધનનું હિત કરવા માટે થઈને અશ્વત્થામાએ અધર્મનો આશ્રય કર્યો. સુતેલા પાંડવોની ઈચ્છા મારવાની ઈચ્છાથી તે ગયા છે, પાંડવોને બદલે પાંડવોના દીકરાના માથા કાપ્યા છે. દ્રૌપદી ક્રોધિત થયા. અર્જુનજી અશ્વત્થામાને પકડે છે, મારતા નથી પણ એમને અપમાનિત કરીને મણી લઈને શિખાસૂત્રનું છેદન કરીને મોકલી દે છે. અશ્વત્થામાએ બદલો લેવા માટે પાછા બાણ છોડ્યા, એનાથી ભગવાન પાંડવોનું અને પરીક્ષિત મહારાજનું રક્ષણ કરે છે. આ બધી કથાઓ આપણે સાંભળી છે. પછી તો ઉત્તરાના પ્રાર્થનાને સાંભળીને ભગવાને આ રક્ષા કરી. આ બધું જોઈને કુંતા માતાએ ભગવાનની સ્તુતિ કરી છે. શ્રી કૃષ્ણ કૃષ્ણ સખવૃષ્ણ સ્વભાવ નિદૃક રાજન્ય વંશ દહનાન પવર્ગ વીર્ય ગોવિંદ ગોદ્વિજ સુરાર્તિ હરાવતાર યોગેશ્વરાખિલ ગુરો ભગવન નમસ્તે. કુંતાજીની પ્રાર્થનાથી ભગવાન રોકાઈ ગયા છે. ભગવાન કીધું હાલો સારથી રથ છોડી નાખ, કેમ કે નથી જાવ, દ્વારકા નથી જાવ. બધાને એમ થયું મારા માટે રોકાણ. કાલ મેં તમને કથામાં કીધું ને, અર્જુનને પોતાનું લાગ્યું, દ્રૌપદીને પોતાનું લાગ્યું, ને ઉત્તરાને થયું મારા માટે, ને કુંતાજીને કીધું મારા માટે, બધાને પોતાના માટે. ભગવાનનું વ્યક્તિત્વ જ એવું છે કે એને બધા ભગવાન બધાને એટલા બધા વાલા છે કે બધાને એમ થાય ભગવાને મારા માટે જ આ કર્યું છે. તમે જોજો કથામાં તમે સાંભળતા હો ને તો ઘણા વાક્ય તમને મળે, તમને એમ થાય કે આ ભગવાને મારા માટે જ કીધું છે. ભગવાનની કથા અને ભગવાન એનું ચરિત્ર જ એવું છે. અહીં તમે વચ્ચે એક દીવડો પેટાવીને મૂકો અને પછી ચારે બાજુ બધા ગોઠવાઈ જાઓ. હાલો પછી હું તમને એમ કહું કે આ દીવડાનું મોઢું કઈ બાજુ છે, બધા કહો મારી બાજુ. દીવડાને જે દિશામાંથી જોવો, પૂર્વ પશ્ચિમ ઉત્તર દક્ષિણ ઈશાન અગ્નિ નૈઋત્ય વાયવ્ય ઉપર કે નીચે ગમે બાજુ જોવો, તમે દશેય દિશામાં દીવડાનું મુખ દેખાય છે. તો દીવ જેમ બધાને સ્વસમ્મુખ દેખાય છે એવી રીતે ભગવાન પણ બધાય બાજુ મોઢું રાખીને બેઠા છે. તો બધાને એમ થયું મારા માટે રોકાણા, મારા માટે રોકાણા, પણ ખરેખર ભીષ્મ દાદા માટે રોકાણા છે. એમાં થયું છે શું ખબર છે? ઇતિહાસ છે, તમને ખ્યાલ જ હશે, પણ છતાંય તમને કહું. જ્યારે કૌરવ અને પાંડવોનું યુદ્ધનું નક્કી થઈ ગયું કે આપણે ફાઇનલ હવે યુદ્ધ જ કરવાનું છે, ભગવાન મનાવવા બધું ગયા હતા, અને એ બધી કથાઓ ત્રીજા સ્કંદમાં આવશે. પણ એ બધું કાંઈ છે ને, બધું સંધિની મીટિંગ કાંઈ સફળ દુર્યોધને થવા ન દીધી, બધું ફેલ કરી નાખ્યું. અમારે યુદ્ધ કરવું જ છે, એને મરવાની જલ્દી હતી. નગર ભગવાને કીધું તું રહેવા દે, જીવતો રહી જાય. પણ કે નહીં, અમારે યુદ્ધ જ કરવું છે. સૂચિકા અગ્ર ભાગમ અભી યુદ્ધમ વિના ન દાસ્યામી કેશવ. તો કાંઈ વાંધો નહીં, ન દેવું હોય તો યુદ્ધ કરી લે, એક સોયની અણી ઉપર રહે એટલું નહીં આપું એમ. એટલે યુદ્ધનું નક્કી થયું ને, એટલે ભગવાન ચિંતિત થયા છે. ભગવાને કીધું મને દ્રોણનો વાંધો નથી, કૃપાચાર્યનો વાંધો નથી, મને દુર્યોધનથી ભય નથી, મને કર્ણનો કાંઈ વાંધો નથી, બધું થઈ જાય. પણ આ ભીષ્મ દાદાને છે ને પાંડવોમાંથી કોઈ પૂગે એમ નથી, એને બાંધવા પડશે. જે ધર્મના પક્ષમાં રહે ને ભગવાન એની ચિંતા કર્યો, યાદ રાખજો. તમે ધર્મનું પાલન કરો ને તો પછી ડરતા નહીં, તમારા માટે થઈને ભગવાન મહેનત કરશે. એ દ્વારકા વાળો મંદિરમાંથી બહાર નીકળશે તમારા માટે. તમે ધર્મમાં રહેજો, તમે સત્ય જાળવી રાખજો, પછી તમે તમારી ચિંતા નહીં કરતા. આ પાંડવો બધા તો ઓઢી ઓઢીને રાતના સુઈ જાય, ભગવાન જાગે. માળું યુદ્ધનું ફાઇનલ થઈ ગયું, યુદ્ધ થાય, બધી વાત સાચી છે. ભગવાન આમ ગણે છે કોણ કોણ છે, કોણ કોણ છે ગણે. કીધું આને પુગાઈ જાય, આને પુગાઈ જાય. ભીષ્મ દાદાને પુગાય નહીં, કેમ કે પરશુરામ એક તો અખંડ બ્રહ્મચર્યની મૂર્તિ અને પરમ શક્તિમાન ગંગાનો આ દીકરો અને પાછા પરશુરામ મહારાજના શિષ્ય, એટલે એને તો કાંઈ બાપા કોઈ રીતે પુગાય નહીં. એટલે ભગવાને ઇમરજન્સી ભીષ્મ દાદા એને મીટિંગ ગોઠવી. ભીષ્મ દાદા કે એમ વાસુદેવ મને મળવા આવે છે, સારું કહેવાય ભગવાન મળવા આવ્યા. દાદા પ્રણામ, પગે લાગ્યું. હા આવો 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 આવો, તમે ઓમે ક્યાં કામ વિના ક્યાંય જાઓ છો મને બધી ખબર છે, આવો
ભગવાન દાંત કાઢવા લાગ્યા. અરે દાદા, અમે તો તમારા આશીર્વાદની છત્ર છાયા નીચે જીવીએ, એ કે બધું સાચું, મૂળ મુદ્દાની વાત કરો. એ કે યુદ્ધ ફાઇનલ થઈ ગયું ને? કે હા, યુદ્ધ તો ફાઇનલ થઈ ગયું પાકું. દાદા, તમને શું લાગે છે, કૌરવ એકલા તમારા દીકરા છે, આ પાંડવો તમારા છોકરા નથી? દાદા કે છે ને. તો પછી કૌરવના પક્ષમાં તમે રહ્યા તો પાંડવોને મરાય નહીં તમારાથી. ભીષ્મ દાદાએ કીધું એ કે કૃષ્ણ, યુદ્ધ એ કોઈ ગણતરીની વસ્તુ નથી, ન્યા તો પછી બાણ છૂટવા માટે ગમે એની ઉપર પ્રહાર આવ્યો. એ બધું યુદ્ધ નક્કી કરતા પહેલા નક્કી કરવું જોઈએ. હવે તમે અહીંયા આવો તો એ કે ના રે ના બાપા, તમારાથી એવું થાય, તમે દાદા છો. તમને યાદ છે નાનપણમાં અર્જુન દાદા દાદા કરીને તમારા ખોળામાં બેહતો? ભગવાન એવું બધું યાદ અપાવે, સેન્સિટિવ, ઇમોશનલી બ્રેકમેલ. ભીષ્મ દાદા કે એ બધી મને ખબર છે મારા છોકરાની, મને તમે મને સમજાવો. ભગવાન કે એમ નહીં પણ તમારે કંઈક વિચાર કરવો જોઈએ, આમ થોડું કરાય. ભીષ્મ દાદા હસે છે. ઓમે ભીષ્મ દાદા કાંઈ પાંડવોને મારવાના નથી, પણ ભગવાનને ચિંતા છે ને પાંડવોની, એટલે સામેથી મળવા ગયા. દાદાએ કીધું કે બધું થાય સાચું, પણ આમાં શું છે કે લેવડ દેવડ કરવી પડે, થોડીક વ્યવહાર સમજવો પડે. ભગવાને કીધું લે, અહીંયા તો લાંચ આપવી પડે એમ છે. ભીષ્મ દાદાએ કીધું આ તો મીટિંગ કરી એટલે કહું, થોડુંક આમ લેવડ દેવડ કરવી પડશે તો હું કંઈક કરું. ભગવાને કીધું લેવડ દેવડમાં તો મારું દ્વારકા રાજ્ય છે, જોતું હોય દઈ દઉં તમારું. ભીષ્મ દાદાએ કીધું આ હસ્તિનાપુર મને જ મળતું હતું, મેં ન લીધું એટલે આ બધા ભોગવે છે, મારે કઈ રાજકારણની જરૂર નથી. તો પછી હું જોઈએ છીએ બોલો? ભીષ્મ દાદા કે મને તો તમારું કામ છે, તમારી જરૂર છે. કેમ કે ભીષ્મ દાદા છે ને એ પરમ ભાગવત છે. રાતના યુદ્ધ થાય છે ને તો એ રાતના બધા વયા જાય ને ત્યારે બેસીને પોતાની છાવણીમાં કૃષ્ણનું ધ્યાન ધરે છે, અને કૃષ્ણ પોતાની છાવણીમાં બેઠા બેઠા ભીષ્મનું ધ્યાન ધરે છે. અર્જુનજીએ પૂછ્યું ભગવાન તમે આ રાત પડે ને ધ્યાન કોનું ધરો? તો જે મારું ધ્યાન ધરે એનું ધ્યાન હું ધરું. એ કે તમારું ધ્યાન કોણ ધરે? તો કે દાદા ભીષ્મ. હાલે લે, આ તો વિરોધ પક્ષ આડે આમાં બધું અંદરો અંદર છે. એ કે વિરોધ પક્ષ તમારો, મારો તો એ ભગત છે. એટલે ભીષ્મ દાદા કે કંઈક આમ લેવડ દેવડનું કરો, તો મારે તમારું કામકાજ છે. કે બોલો દાદા, તમે જે કહેશો એ હું તમને આપીશ, પણ પાંડવોને મારતા નહીં. ભીષ્મ દાદાએ કીધું આખી જિંદગી આ જગતની સેવા કરી છે, પાંડવોની ને રાજ્યની ધૃતરાષ્ટ્રની બધાની રક્ષા કરી છે. કેશવ હવે થાકી ગયો છું, આ યુદ્ધ સંગ્રામ બધું પૂરું થાય ને તો હવે જવું છે, પણ જાતી વખતે અંતિમ સમયે તમે મારી સામે ઉભા રહ્યો એવી મારી ઈચ્છા છે. મને ખબર નથી કે મારે ક્યારે મૃત્યુ વોરવાનું છે. જો નક્કી ભીષ્મના હાથમાં હતું, આપણું મૃત્યુ આપણા હાથમાં નથી, પણ ભીષ્મ દાદાને તો એવું હતું કે જે દિવસે એણે ભીષ્મ પ્રતિજ્ઞા કરી કે હું કોઈ દિવસ આજીવન લગ્ન નહીં કરું અને હું પોતે પણ હસ્તિનાપુરના રાજગાદી ઉપર ક્યારેય બેસીશ નહીં, આવી ભીષ્મ પ્રતિજ્ઞા કરી, એટલે એના બાપા શાંતનુએ એને વરદાન આપ્યું કે જા બેટા, જ્યાં સુધી તારી ઈચ્છા નહીં થાય ત્યાં સુધી મૃત્યુ પણ તને નહીં આવે. ભીષ્મ દાદા તો ઈચ્છા મૃત્યુના અધિકારી છે. કયું ઠીક છે, પણ પ્રભુ અંતિમ સમયે તમારે આવવું પડશે, હું તમારા દર્શન કરતા કરતા મારા પ્રાણ ત્યાગું એવી મારી ઈચ્છા છે. ભગવાને કીધું તથાસ્તુ, ભલે હું ગમે ત્યાં આવીશું આવીશ. અને ભગવાને છે ને તિથિ તોરણ જોયું આગલે દી હાંજે, તો ખબર પડી ઓહો હો, કાલ તો મકર સંક્રાંતિ છે, ઉત્તરાયણના સૂર્ય થઈ રહ્યા છે. દાદા ઉત્તરાયણના સૂર્ય થાય એટલે તરત જવાની તૈયારી કરશે. હવે જો હું દ્વારકા જવા માટે નીકળી જાઉં તો મારે પાછો ધક્કો થાય, એના કરતા એકાદ બે દી રોકાઈ જાઉં તો સારું. એટલે ભીષ્મ દાદા રોકાણા છે, હા ભગવાન રોકાણા છે, અને ભીષ્મ દાદા માટે થઈને રોકાણા છે. બીજે દી જવાનું છે, સાંજનો સમય થયો, ભગવાન મીટિંગ ભરીને બેઠા છે, બધા રાજી છે, પણ યુધિષ્ઠિર રાજી નથી. જીતી ગયા, રાજ્ય આવી ગયું, હવે તો એ જ રાજ સમ્રાટ બનવાના છે, તોય રાજી નથી, આંખમાં આંસુ છે. ભગવાન બાજુમાં આવીને બેઠા, લે હવે આ બધું હરખું થઈ ગયું, તમે રોવા બેઠા છો, શું વાંધો છે? યુધિષ્ઠિર મહારાજે કીધું હે કેશવ, તમે તો મારા મનની વાત જાણો છો, મેં ક્યાં વિજય પ્રાપ્ત કરવા માટે આ યુદ્ધ વોર્યું હતું? મેં તો 5 ગામ માગી લીધા હતા કે મારે યુદ્ધ નથી કરવું. કેશવ આજ મને ટાઈમ મળ્યો ને, યુદ્ધનો સંગ્રામ થોડોક વિરામ થઈ ગયો હતો, એટલે યુદ્ધના એ કુરુક્ષેત્રના મેદાનમાં જ્યાં ચારે બાજુ લોહી છટાણું છે એ મેદાનમાં હું ચક્કર લગાવવા ગયો. અહીંયા મેં જોયું કે
કેટલી સ્ત્રીઓ પોતાના પતિના શવની પાસે બેસીને રડે છે, કોકના હાથ કપાઈ ગયા છે, કોઈના પગ કપાઈ ગયા છે, કોકને લાગી ગયું છે, કોઈ ઊભો નથી થઈ શકતો. આવી બધાની હાલત જોઈ અને એ બધું દ્રશ્ય જોઈ અને મને મનમાં એમ લાગે કે હોય ને હોય, આની પાછળ મારી વિજયની જે ઈચ્છા હતી ને, મારે જીતી જવું એની ઈચ્છા, એ જ કારણ છે. આ જો મેં આ યુદ્ધ કરવા માટે થઈને હા ન પાડી હોત, પાંચ ગામની ના પાડી તો હું બાંધવા માટે ઊભો થયો? આ કઈ ન લીધું હોત ને આપણે વૈયા ગયા હોત બધું મૂકીને? તો ભગવાને કીધું કે લ્યો હવે આને કોણ સમજાવે. ભગવાન કે યુધિષ્ઠિર મહારાજ, તમારા યુદ્ધ ન કરવાથી લાભ ને બદલે નુકસાન થાત. તમે એમ પાંચે પાંડવોને આજ્ઞા કરી દે કે યુદ્ધ નથી કરવું અને તમે વૈયા ગયા હોત અને આ દુર્યોધન રાજા બની ગયો હોત તો હું રાજઘાટ કેવું હાલત? કાળ ખરાબ હોય એટલે રાજા બગડે છે એવું નથી, રાજા બગડેલો હોય ને તો કાળ બગડે. યોગ વશિષ્ઠમાં શ્રી રામચંદ્ર ભગવાન વશિષ્ઠ ઋષિને પ્રશ્ન કરે છે, કાલોવા કારણમ રાજનઃ રાજાવા કાલ કારણમ, કાળ બગડ્યો હોય એટલે રાજા બગડે કે રાજા બગડ્યો હોય તો સમય બગડે? ત્યારે વશિષ્ઠ ઋષિ કહે છે, ઇતિતે સંશયો મા ભૂત, હે રાજા તને એવો સંશય ન થાય, રાજા રામ રાજા કાલસ્ય કારણ, રાજા જ સમયનું કારણ હોય છે. એટલે યથા રાજા તથા પ્રજા એમ કહેવાય છે, એવું નથી કહેવાતું યથા પ્રજા તથા રાજા. રાજા બગડે ને એટલે વ્યવસ્થા બગડે ને, વ્યવસ્થા બગડે એટલે સમાજ બગડે ને, સમાજ બગડે એટલે આખું રાજ્ય બગડે. એવો રાજા રાજ કરવા માટે આવ્યો હતો, આ સમાજમાં કોનું કલ્યાણ થાય? યુધિષ્ઠિર મહારાજ કે જે હોય એને જે કરવું હોય કરે, મારે કઈ જોવાનું નથી, પણ આ મેં રાજકાજ માટે યુદ્ધ કર્યું ને આ બધા જે આ મરી ગયા ને એનું પાપ બધું મને ચોટ્યું. યુધિષ્ઠિર મહારાજને ભગવાન કહે છે, તમે તો ધર્મનો સાક્ષાત અવતાર છો, હવે તમને મારે કેમ સમજાવું? જો અધર્મી વ્યક્તિ રડે ને, શોક થાય ને, તો એને ભગવાન સમજાવી શકે, પણ ધર્મ પોતે જ્યારે રડવા માંડે ને ત્યારે એને ભગવાન પણ ન સમજાવી શકે. ત્યારે આ દેશના સાધુ સંતોની જરૂર પડે, સંત છે ને એ જ ધર્મના દુઃખને દૂર કરે. કીધું કે આને તો ભીષ્મદાદા પાસે લઈ જવા પડશે. કૃષ્ણ ભગવાને કીધું કે જો ભીષ્મ દાદા સામેના પક્ષમાં હતા, સાચું ને, તારા પક્ષમાં તો નથી કે નહીં? તો પછી મહારાજ એ પોતે જો પોતાના મોઢેથી એમ કહે કે આમાં યુધિષ્ઠિરનો કાંઈ વાંક નથી તો તો હું માનું. યુધિષ્ઠિરને આટલું પાપ નથી લાગ્યું એમ એ દાદા કહી દે તો હું માનું. તો હાલો કાલે આપણે જઈએ બસ, અને તમે પ્રશ્ન કરો અને ભીષ્મ દાદા જે કે નહીં ફાઈનલ, હું એક શબ્દ ન બોલું પછી હાલો. એમ કહીને પોતે બાનું બનાવીને ભીષ્મ દાદાને મળવા માટે ગયા. પાંચે પાંડવોએ કીધું તો પછી અમારે આવવું છે, દ્રૌપદીએ કીધું તો મારે આવવું છે, મારે જરાક ભીષ્મ દાદાને એક બે પ્રશ્ન કરવા નજી બાકી છે. દ્રૌપદી નજી મનમાં એક ભાવના હતી ને, ક્રોધ હતો અંદર મનમાં, ભલે ને પાંડવો મરી પરવાર્યા, કૌરવો મરી પરવાર્યા, પણ એક મનમાં ક્રોધ છે હજી એ રહી ગયો છે. દ્રૌપદીને દાદાને પૂછવું છે, મારે આવવું છે કે હાલો. બધા રથ લઈને ગયા. અર્જુનજીએ કીધું, ભાઈ આપણે તો ભાઈ સારથી બદલવો નથી, સારથી આપણો બહુ સારો ડ્રાઈવર સારો એ નહીં જ રાખો. ભગવાને કીધું, ભલે કાંઈ વાંધો ને, ભગવાન પોતે સારથી બન્યા છે. અને રથ હાંકે છે, ત્યાં પહોંચ્યા છે ભીષ્મદાદાની પાસે. ભીષ્મદાદાએ બધાને મળે છે, ભગવાન પધારી રહ્યા છે આ સમાચાર મળ્યા એટલે પર્વત નારદ ધૌમ્ય ભગવાન બાદરાયણ બૃહદેશ્વર ભરદ્વાજ રેણુકાસુત શ્રી પરશુરામજી મહારાજ આજ પોતાના શિષ્યને જવાનું છે ને એટલે પોતે આવ્યા છે. વશિષ્ઠ ઇન્દ્રપ્રમદ ગૃત્સમદ અસિત કક્ષિવાન ગૌતમ અત્રિ કૌશિક સુદર્શન વગેરે ઋષિમુનિઓ આવ્યા છે. આ બધાએ હાજરી આપી છે. ઋષિમુનિઓ ઊભા છે, પાંડવો એક સાઈડ ઊભા છે, દ્રૌપદીજી ઊભા છે, અને ભગવાન ભીષ્મદાદાના ચરણની પાસે આમ સૂતા છે ને, રૂએ રૂએ બાણ માર્યા છે અર્જુને, અને એ શરની પથારી ઉપર દાદા હૂતા છે, ભગવાન એના ચરણની બાજુમાં આવીને ઊભા છે. અને ભીષ્મદાદા પ્રણામ કરે છે. ભગવાનના હાથમાં ઘોડાને હાંકવા માટેની ઓલી ચાબુક, રથની બીજું કઈ હાથમાં નથી, ચાબુક છે, ઉભા છે, દાદા વંદન કરે છે. પછી ભગવાન ઈશારો કરે છે યુધિષ્ઠિર મહારાજ, આમ આ જો તમને આ ભગવાન કે આ દાદા યુધિષ્ઠિરને મનમાં એક પ્રશ્ન છે, તમને મળવા આવ્યા છે.
યુધિષ્ઠિર મહારાજે કહ્યું, મને એક પ્રશ્ન છે દાદા, આ જે કાંઈ પણ યુદ્ધ સંગ્રામ થયો એમાં જે પાપ થયું એમાં મને કેટલું પાપ લાગે? ભીષ્મ દાદાએ કીધું, તમને કાંઈ ન લાગે. કે મને હું કામ ન લાગે? કે એટલા માટે કે તમારી યુદ્ધ કરવાની ઈચ્છા નહોતી, એટલે જે બાંધવાનો ઈચ્છુક હોય ને એને જ પાપ લાગે. તમે તો પાંચ ગામ માંગ્યા હતા ને, તો પાંચ ગામ તમને આપી દે તો તમે યુદ્ધ કરત કે નહીં? તો પછી તને બેટા કેમ લાગે? તો તને પાપ ન લાગે. ભગવાને કીધું, લ્યો સાંભળ્યા, આ બધું પાપનો દોષનો ટોપલો દુર્યોધન માથે. શાંતિ થઈ ગઈ. પછી તો દાન ધર્મ ને મોક્ષ ધર્મ ને ભગવત ધર્મ ને રાજધર્મ ને એનો બધાનો એક એકનો વિસ્તારથી ઉપદેશ આપ્યો છે. અહીંયા તો ટૂંકમાં કીધું છે, મહાભારત વાંચજો, એમાં છે. આ બહુ સુંદર કથા છે વિસ્તારથી. આ જ સંવાદમાં વિષ્ણુ સહસ્રનામ સ્તોત્રનો શ્રી ભીષ્મ દાદાએ યુધિષ્ઠિર મહારાજને ઉપદેશ આપ્યો છે. કિમેકમ દૈવતમ લોકે કિમ વાપ્યકમ પરાયણમ સ્તુવંતઃ કમ કમર્ચંતઃ પ્રાપ્નુયુર માનવા શુભમ. ત્યારે ભીષ્મ ઉવાચ, જગત પ્રભુમ દેવ દેવમ અનંતમ પુરુષોત્તમમ સ્તુવન નામ સહસ્રેણ પુરુષ સતદોત્થિતઃ તમેવ ચાર્ચે નિત્યમ ભક્ત્યા પુરુષમ અવ્યયમ ધ્યાયે સ્તુવન નમસ્યંશ્ચ યજમાનસ તમેવ ચ અનાદિ નિધનમ વિષ્ણુમ સર્વ લોક મહેશ્વરમ લોકાધ્યક્ષમ સ્તુવન નિત્યમ સર્વ દુઃખાદેહો ભવેત. એમ કહીને ઓમ વિશ્વમ વિષ્ણુ વષટકારો ભૂત ભવ્ય ભવત પ્રભુ ભૂતકૃત ભૂતભૃત ભાવો ભૂતાત્મા ભૂત ભાવનઃ વિષ્ણુ સહસ્ર નામનો ઉપદેશ આપ્યો છે. આ બધી વાત ચર્ચાઓ નીકળી, પૂરી થઈ. દ્રૌપદી આગળ આવ્યા છે. દાદા પગે લાગુ કે કોણ દીકરી? આવ બેટા આવ, મને ખબર છે તાર મારે યારે વાત કરવી છે. કે હા દાદા, દાદા ઉપદેશ બહુ આમ તાકાતવાળો ઉપદેશ તમે આપ્યો આ બધાને, બહુ મજા આવી, મને સાંભળીને બહુ મજા આવી. પણ આ બધા ઉપદેશ ને આ જ્ઞાન ને બધું જેથી મારા ચિરહરણ થતા હતા તે બધું ક્યાં ગયું હતું? મારે ખાલી એ પૂછવું છે તમને. ભીષ્મ દાદા કીધું, આ છોકરી એવી છે ને કે મરણ ટાણે છે ને હખ નહીં લે, મારે શરીર છોડવું છે અને આ છોકરી હખ નહીં લેવા દે, તું મને તારા પ્રશ્નનો જવાબ જાણ્યા વિના મરવાય નહીં દે. દાદા હસે છે, બેટા અહીંયા આવ. દ્રૌપદીની માથે હાથ મૂકે છે. જો બેટા, જ્ઞાનીમાં જ્ઞાની ને મહાનમાં મહાન, ગમે એટલો સાધક મોટો ઉપાસક હોય, સંત હોય, ધર્માત્મા હોય, પણ જો અનીતિનું ધન ખાઈ લે ને કોકનું, હે, અને અધર્મીનું અનાજ ખાઈ લે ને, તો એની બુદ્ધિ બગડી જાય છે. એટલે ડોંગરે બાપા તો કહેતા કે ગમે ત્યાં ખાઈએ ન લેવું, જરાક જોવું આપણે કોના ઘરનું ખાઈ છે, ક્યાં ખાઈ છે. મારા ખ્યાલથી આ મર્યાદા ધર્મ જે આવ્યો ને મર્યાદી વૈષ્ણવમાં, એનું પાછળનું કારણ વલ્ભાચાર્યજી મહારાજે એ જ કર્યું હોય છે કે ગમે ત્યાં ખાઈ ન લે ને તો હું મન પવિત્ર રહે તો ભજન થતું રહે, એની પાછળનું કદાચ રીઝન આ જ હશે મને એમ લાગે છે. શાસ્ત્રમાં કીધું છે, આહાર શુદ્ધૌ સત્ત્વ શુદ્ધિ સત્ત્વ શુદ્ધૌ ધ્રુવા સ્મૃતિ. જો આહાર શુદ્ધ હોય તો શરીર અને મન શુદ્ધ રહે, અને શરીર અને મન શુદ્ધ રહે તો ધ્રુવા સ્મૃતિ, તમારી સ્મૃતિ, સ્મરણ શક્તિ, તમારો નિર્ણય, તમારી સાધના, તમારું ભજન, તમારો ગોલ, તમારું લક્ષ્ય એ ધ્રુવ થઈ જાય, સ્થિર થઈ જાય. કોક અનિતિના ઘર અનિતિ કરતો હોય એવા પાપી ઘરનું અનાજ ખાઈ લે ને તો એની 39 દિવસ સુધી અસર રહે, આવું શાસ્ત્રમાં કીધું. 39 દિવસ એક દી ખાઈ લ્યો ને તો 39 દિવસ સુધી મન સ્થિર ન રહે તમારું. હા, આટલું બધું કીધું છે. પણ આપણે તો કાંઈ ચિંતા નહીં, ગમે ત્યાં ભઠાડવાનું, તમતા જ્યાં મળે ત્યાં જમાવી જ દેવાનું. હોટલનું ખાઈ લ્યો ને તો પણ કદાચ મન ન બગડે, શું કામ કે પૈસા દઈને ખાવ છો, પણ અનિતિ વાળાને ઘરે કઈ પૈસા દઈને તો ખાવાના નથી, એટલે એના ધનનું આપણા પેટમાં જાય છે, એનાથી વધારે બગડે. ઓલું તો વેચાતું લીધું ને ભાઈ, 4 રૂપિયાની થાળી લીધી, 4ની નોટ પકડાવી થાળી ખાધી, આમાં રૂપિયા દઈ દીધા ને, એટલી અસર ન થાય કદાચ, અનાજ ખરાબ હોય તો એટલી મારા ખ્યાલ, પણ પેલું તો અનિતિ વાળાનું. એક સંત કોકની ઘેરે ગયા, ગામમાં ક્યાંય કોઈ ઉતારો નતો, એક જણા કીધું, બાપુ હાલો મારી ઘેરે. બાપુ એને ઘેર જમ્યા, બાપુ એને ઘેરે જમ્યા તો ઓલા બપોર બધું જમણ રાખ્યું, ખીર ને પૂરી ને બધું બનાવ્યું. બાપુ ખીર પૂરી ખાઈને આડા પડખે થઈને હુતા ને, જે રૂમમાં હુવાડ્યા હતા ને એ જ રૂમમાં એ શેઠની તિજોરી ઓલાની. સાધુ બપોરે 3 વાગ્યા ને કોઈ નહોતું ને તે ઊભા થઈને વિચાર થયો કે આ તિજોરીમાંથી થોડુંક કાઢી લેવાય,
સંત આવો વિચાર આવ્યો. પછી બે મિનિટ ભગવાનનું નામ લેવા બેઠા ને તો ખબર પડી કે આ તો માળું, હું જિંદગીમાં કોઈથી કંઈ ભેગું કરું નહીં, આજ મને તિજોરી તોડવાની ઈચ્છા થઈ ગઈ કે નક્કી આ માણાનું અન્ન બરાબર નથી. સાધુ મહારાજે તો ખડીયો બાંધી લીધો ને ખભે માર્યો ને પેલા ને કે થાય તારું કલ્યાણ, મારે તારી ઘેર નથી રોકાવું, નીકળ્યા. દુષ્ટ કો અન્ન ખાયો પેટ મેં કઠતો હૈ, એટલે યાદ રાખવાનું. સાધુ પુરુષો આપણી ઘરે જમે ને એ આપણું અનાજ નથી જમતા, એ આપણું પાપ જમી જાય છે. સાધુ સંતો જમે ને એ આપણું અનાજ ન ખાય, આપણું પાપ ખાઈ જાય. એક ટક ખવાડીને પગે લાગીને બાપુને મોકલો ને અને પછી જો ઘરમાં જે શાંતિ વળે, મજા આવે. પાપ ધોવાય, થોડું ગળવું પડે, પણ એ સાધુ મહારાજને પછી એ બધું વાળવા માટે મહેનત બહુ જાજી કરવી પડે, ભજન કરવું પડે બહુ. હા, આ બ્રાહ્મણો બધા વિધિ વિધાન કરવા આવે ને તમારા જપ કરી દે ને તમારા યજ્ઞ કરી દે ને પછી તમારી પાસે દક્ષિણા લે, એ પૈસા પાછા પચાવવા બ્રાહ્મણને અઘરા પડી જાય. સવારને હાઈ જો સંધ્યા ગાયત્રી ઉપાસના ન કરે અને સૂર્યનારાયણને અર્ઘ્ય ના આપે તો એ બધું નીકળે હોહરવું, તમે બધા જ પગે લાગી લાગીને નવીરા થઈ જાઓ, અમે ક્યાં જઈ. હા, ડોંગરે બાપા સવારના પોરમાં ઉઠીને, મારાથી દિક્રમ થતો નથી, સવારના પોરમાં ઉઠીને 1000 ગાયત્રી મંત્રનો જપ કરતા પછી વ્યાસપીઠે બેહતા. ઓછામાં ઓછી 10 માળાનો નિયમ છે. ભગવાન સાક્ષી, મારાથી એટલી થતી નથી પણ હવાર અહીં સંધ્યા કરી છે, એ ખોટું નહીં, સંધ્યા કરી છે. સંધ્યા ન કરીએ તો કોઈ કર્મ જ અમારાથી થાય નહીં. ગાયત્રી તો અમારા કુળની દેવી છે, બ્રહ્મવિદ્યા છે, પવિત્ર કરનારી છે. 3 પદ અમે એમાંના જપ કરી લઈને અમે એટલે દીધેલું લીધેલું બધું સરવાળો થઈ જાય હરખો. એ અમને આપી છે હે ભગવાને પરબ્રહ્મે, એ બ્રહ્મવિદ્યા બ્રાહ્મણોને આપી છે. પણ એ જપ કરે તો, નિત્ય કર્મ કરે તો. એટલે બ્રાહ્મણના 6 કર્તવ્યોમાં દાન લેવું એ જે કર્તવ્ય નથી, દાન દેવું એ પણ કર્તવ્ય છે. તમે જે અમને આપો ને એમાંથી અમારે ભાગ કાઢીને બીજે દેવો પડે, તઈ અમને પચે. પરબરું જે આવ્યું એ બધું પરબારું તેજોરીમાં નથી નાખતા અમે, નકર અમને ના પચે. તમે બધા મહેનત કરીને કમાવો ને અમને થપ્પો પકડાઈ દો, એ થપ્પો લઈને અમે મંડીએ વાપરવા, તો એ થપ્પો બહુ જાજો ના હાલે, 2-3 વારમાં થઈ જાય કાર્યક્રમ પૂરો. બહુ ધ્યાન રાખવું પડે ભાઈ, સમાજમાં જવાબદારી છે. અને દરેક બ્રાહ્મણોને એ કર્તવ્ય પૂરું કરવું, જેટલું થાય એટલું ભજન કરો, ઉપાસના કરો, સાધના કરો, ગાયત્રી જપ તપ કરો, એટલા જપ જપો કે કોકના ઘરનું ખાવ ને તો તમને નડે નહીં ને એનું કલ્યાણ થાય. ઉપાસના તો હોવી જ જોઈએ ભાઈ, સાધના તો હોવી જ જોઈએ, એના વિના ના હાલે. પ્રતિગ્રહ બહુ દોષ છે. પ્રાયશ્ચિત્તમ સમાચરે તો ભીષ્મ દાદાની વાત હતી. બેટા અહીંયા આવો, જો દુષ્ટનું અન્ન ખાઈએ ને આ દુર્યોધનનું અનાજ બધું અનીતિનું. એક તો પાંડવોનું રાજ હતું, આખે આખું પોતાનું ઘરનું કરીને બેઠો, એનું અનાજ અમે ખાઈ ખાઈને પરિપુષ્ટ થયા એટલે એનાથી જે લોહી બન્યું ને મારી બુદ્ધિ બગડી. બેટા મને મનમાં બહુ પીડા થતી હતી, છતાં પણ તારી લાજ રાખવા માટે ઊભો ન થઈ શક્યો. અત્યારે મરણ સમયે 2 હાથ જોડીને બેટા તારી માફી માગું છું. ભીષ્મ દાદા માફી માંગે, અરે દાદા તમે આવું કહે છો ને મને બહુ દુઃખ થાય. દ્રૌપદીના આંખમાં આંસુ આવ્યા, જો માફી માગી લ્યો ને તમે કોઈની આગળ તો સામેવાળાને છે ને મન ટાઢું પડી જાય. બાપા મેં તારી ભૂલ કરી છો, મને માફ કરજે, મારી ભૂલ જો. આ 2 હાથ જોડીને માફી માગું, મારી ભૂલ થઈ ગઈ, તો સામેવાળાને પસ્તાવો થાય કે નહીં. હવે દ્રૌપદીની આંખમાં જો, દાદા તમે 2 હાથ જોડો એના હાટું થઈને મેં આવું નથી કીધું. બેટા ચિંતા ન કર, હું સમજુ છું, પણ તારા પ્રશ્નનો ઉત્તર સાંભળ. અર્જુને જ્યારે મને રૂવે રૂવે આ બાણ માર્યા ત્યારે મારા શરીરમાંથી એક એક અનિતિના લોહીનું ટીપું એને બધું કાઢી નાખ્યું. આ શરીર તો હવે લોહી વિનાનું ખોખું થઈને પડ્યું છે, એટલે જે પહેલાં મેં સાધન ભજન કર્યું હતું ને એ બુદ્ધિ પાછી મારામાં આવી ગઈ છે. હવે હું પાછો પવિત્ર થયો છું એટલે આ ઉપદેશ આપી શક્યો બેટા, નહીં તો આ મારાથી અપાય નહીં. સુંદર મજાનો સંવાદ થયો છે, આ બધો સંવાદ પરિપૂર્ણ થયો અને શ્રી ભીષ્મ દાદા હવે ભગવાન સામે જોવે છે, 2 હાથ જોડીને ભગવાનની પ્રાર્થના કરે છે. સદેવ દેવો ભગવાન પ્રતિક્ષતાં કલેવરમ યાવદિદં હિનોમ્યહં.
પ્રસન્ન હાસારુણ લોચનુલ સંસન મુખાંબુજો ધ્યાન પતસ ચતુર્ભુજઃ સદેવ દેવો ભગવાન પ્રતિક્ષતાં કલેવરં યાવદિદં હિનોમ્યહં. હે દેવના દેવ, હે મુકુંદ, હે મોરારી, હે કૃષ્ણ કનૈયા, જેનું સ્મરણ પણ માણસને અંતિમ સમયે ના આવે, હે સ્મરણ આવવું પણ દુર્લભ છે, સાક્ષાત સ્વરૂપ ધારણ કરીને તું મારી સામે ઊભો છો, મારું સૌભાગ્ય છે. આમ તો લોકો તારી હાટુથી વાટ જોતા હોય કે હમણાં હાડાચારે દર્શન ખુલશે, વૈષ્ણવો હવાચાર વાગ્યાને આવીને ઊભા રહી ગયા હોય કે જેવા દર્શન ખુલે એટલે જય જયકાર બોલાવીએ. આમ તો તું બધાને રાહ જોવડાવશ, પણ આજે મારે તને રાહ જોવડાવવી છે. સદૈવ દેવો ભગવાન પ્રતિક્ષતામ, તમે મારી પ્રતીક્ષા કરો. મેં તમારા માટે આખી જિંદગી ધ્યાન ધર્યું, સમય આપ્યો છે, 5 મિનિટ મારા માટે આપો. આ દેહ છોડું ને એ પહેલા આપને ચરણોમાં મારે સ્તુતિ કરવી છે, આપને વંદન કરવા છે. ભીષ્મ દાદા એ પવિત્ર આત્મા છે જેણે, આમ જોવો ને તો ભીષ્મ દાદાના ચરિત્રમાં ભીષ્મ દાદાએ પોતાના માટે આખી જિંદગીમાં કઈ લીધું જ નથી સમાજ પાસેથી. અને આવા વ્યક્તિ હોય ને એના અંતિમ સમયે ભગવાન આવીને ઉભા રહે. જેને જગતનું કલ્યાણ કર્યું હોય ને એના અંતિમ સમયે ભગવાન આવે, કેમ કે મૃત્યુ છે ને એ તો આખી જિંદગીનો સરવાળો છે, હિસાબ છે આખી જિંદગીનો. અંતિમ સમયે ભગવાનનું નામ યાદ ન આવે. એક બાબા મરવા પડ્યા હતા કે આ બોલો મારો નાનો છોકરો ક્યાં છે, ગાઈ રહ્યો. મોટો તો કે મોટો આ તમારા માથા પાસે બેઠો. વસ્તેરો તો કે આ વસ્તેરો આ પાણીનો ગ્લાસ ભરીને બાપા ઊભો છે. તમારે કેવું છે હું તો કે મારે કેવું છે એ કે દુકાને કોણ છે. લ્યો એ દુકાનની ચિંતા મૂકો ને દામોદરની ચિંતા કરો. એ બાપા દુકાનની ચિંતા કરતા હતા. એક બાપા તો મરવા પડ્યા ને તે વાહ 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 એમ બોલતા હતા. તેને એમ થયું કે આને વાસુદેવને યાદ કરવાની ઈચ્છા છે એટલે છોકરા હવે ઇમરજન્સી ડોક્ટરને બોલાવ્યો. ડોક્ટરે નાડ તપાસી કે આમાં 5000 ઇન્જેક્શન દેવું પડશે તો બાપા બોલે. એક નાના છોકરાએ મોટા ભાઈને કીધું એ કે ભગવાનનું નામ લેવાની ઈચ્છા હોય તો એ સારું નામ, વાહ વાહ કરે છે એટલે વાહ ક્યાંક એકાદ ઘડો બડો હોનાનો કંઈક છુપાવ્યો હોય તો એ એડ્રેસ આપવાનું હોય ને રહી ગયું હોય કદાચ દેવડાવી જ દો 5000. ભાઈઓએ બધા નક્કી કર્યું, ડૉક્ટરને કીધું લગાડો 5000 ઇન્જેક્શન. બાપાને બોલતા કરો એ કે 5 મિનિટ બોલશે બાપા તો ભલે વાંધો ને. અને ડૉક્ટરે ઇન્જેક્શન લગાડ્યું ને બાપા બોલતા ત્યાં વાસડો હાવેણી ચાવી જાય છે. હાવેણી 5000 પડી, એક હાવેણી, નકર તો હાવેણી 25-50 રૂપિયામાં આવે, પણ ઈ હાવેણી તેથી 5000 પડી. અરે બાપા ઈ હાવેણી ઘેરે ગયા તમે પણ, અમને એમ કે તમે ભગવાનનું નામ લેવા માંગતા, ખજાનો દેખાડો. કે ખજાનો બજાનો કાંઈ નથી, હતો એ બધું પૂરું. અંતિમ સમયમાં એ જ વસ્તુ યાદ આવે છે. પછી છોકરાઓ બધા છે ને જ્યોતિષાચાર્ય પાસે જાય કે ગમે જીવ હોય, પણ બાપા ગયા ને તે દિનો અમારી દુકાનમાં એક હરો પ્રિય છે, વારે વારે કોઈને કડતો નથી, પણ ગમે ત્યારે અમે ગાદી મૂકીને આડાવડા થાય ને તે હરફ ગાદી આવીને બેસી જાય છે. જ્યોતિષાચાર્ય કે એને મારતા નહીં, મારતા નહીં, એ બાપા જ છે. એક વાત યાદ રાખજો, હું તમને કહું, મોહ છોડવો હોય ને તો મરીને નહીં છૂટે, જીવતા જ છોડવો પડશે હો. જીવતા છોડશો ને તો જ તમારું કલ્યાણ થાય. આ શરીર છે ત્યાં સુધી બધા નિર્ણયો કરી શકશો, શરીર છૂટ્યા પછી આમાં કાંઈ સુધારો બધો પછી તો હિસાબ થઈ જાય. એકવાર દુકાન બંધ થઈ જાય પછી વાત પૂરી, પછી કાંઈ માલ મળે નહીં. સમજાઈ ગયું? જ્યાં સુધી શરીરમાં આત્મા બેઠો, શરીર છોડ્યો નથી, ત્યાં સુધી જેટલું કરવું એટલું કરી લેજો, પછી તો એનાથી કાંઈ થતું નથી. એટલે તેના છોકરાને એની વાહે કરવું પડે કે એનાથી કાંઈ થઈ શકે એમ નથી. એટલે એટલે જે કરવું હોય ને એટલું હાથે એટલું સાથે, હાથે એટલું સાથે, એટલે ત્યાગ કરવો હોય ને તો. હા, બાપાને જો ગાદી દેવી હોય તો હજી આમ શરીર હજુ નરવું હોય ને હાલતા ચાલતા મંદિરે જવાતી હોય ત્યાં જ ગાદી દઈ દેજે છોકરાને. એટલે શું છે, દીધા પછી મોહ છૂટી જાય. અને એકલું ખાલી પુરુષો માટે નહીં, મારે બધાને માટે કહેવાનું હોય ને, હાહુ માઓ જુડો દેવો હોય તો દઈ દેજો. અમારે હમણાં હું એક કથા એમ કહેતો હતો, ઓલા શાસ્ત્રીજી કે હાહુ જુડો કોઈ અહીં લઈને નહીં આવતા, ઘરે વહુને દઈને આવજો.
એવી સૂચના દીધી, બોલો હરેશ તે રહી એ કે આ જુડો ઘેરે મૂકીને આવજો. વાત તો મુદ્દાની છે. અહીં ભરાયો કોઈ કે ચાવી દે, હું જોઈ છી, કાંઈ નથી જોતું, ઓસાડ કાઢવો પાથરવાને, મેં હું જોતું, એ કાંઈ નથી જોતું, લાવો ને ચાવી. પછી વહુ કે જુડો ભેગો લઈ જાહો, એના કરતા લે બટા આ તારું તું સંભાળ, આમાંથી જેટલું વધશે ને એ તારું, હવે આમાં વધારવું કે ઘટાડવું એ તારે જોવાનું છે, મારે જોવાનું નથી. આલે મને બે ટકના રોટલા દેજે બટા, તારું કલ્યાણ ભગવાન કરે. ને આવી રીતે છતી જિંદગી તમે દઈ દો ને, એટલે હું અહીં ભાગવતજીની વ્યાસપીઠેથી કહું, આવી પેલ જો હાહુ કરી દે એકવાર દેવાની, તો કોઈ હોવ ગમે તેવી હોય એ આખી જિંદગી હાહુની સેવા કરે. જો આ ભાવથી દે ને તો, જોકે અહીંયા તો વેરાવળમાં તો હાહુ બધા બહુ સારા, વેરાવળમાં તો વેરાવળની વાત નથી હો, હું તો બીજા ગામની વાત કરું છું. મારે હજી અહીં ત્રણ ચાર દી કથા કરવી, ભાઈ હાંજે કોઈક મળવા આવે, તમે કોને કહેતા હતા મારા, તમે મારા આમ આમાં આંગળી કરતા, તમે મારું તો નતા કહેતા. હા એવું ન થાય પાછું હો, એટલે હું તો ગામ બહારની વાત કરું છું. બે જણા બાંધતા હતા, એ કે પૂર્વ દિશા આ બાજુ છે કે આ બાજુ છે, ત્યાંથી એક જણો નીકળો, તેને રોક્યો ઓલા બે, ગયા ઉભા રે ભાઈ આ પૂર્વ દિશા આઈ કે છે કે આમ છે, ને ઓલો કે છે આમ છે, ખરેખર પૂર્વ દિશા કઈ બાજુ છે, તો ઓલો કે હું આ ગામનો નથી. હા કે તો બરાબર તમે જાઓ. એટલે ગામ ગમે હોય દિશા તો એક અજરકી હોય ને, એ કે એ તો બરાબર તમારી બેની વાત, પણ હું આ ગામનો નથી. એમ હું વેરાવળની વાત નથી કરતો, વેરાવળમાં તો હાહુ એટલે કૌશલ્યા જેવી, કોઈ સવાલ નહીં, કોઈને એમ કેવું ના પડે. અને વહુ બધી સીતા જેવી હોય એનું કહી દઉં, કોઈ મળવા નહીં આવતા મને. હા પછી ઉતારો બાજુમાં જ છે, પૂરી થાય ને તરત આવે. તમે કોનું કહેતા હતા દાદા, કોનું કહેતા હતા તમે? હે એટલે પણ ખેર આ તો આનંદની વાત થાય, પણ કહેવાનો મતલબ જે નિર્ણયો કરવા હોય ને એ શરીર હાલતે ચાલતે કરી દો, બધું રાજીપાથી થઈ જાય. બેટા તને આશીર્વાદ આશીર્વાદ આપે છે ને ભગવાનને રોકીને બેઠા છે, હે પ્રભુ જ્યાં સુધી હું આ શરીર છોડું ત્યાં સુધી આપ ઉભા રહ્યો, ભગવાન પ્રેમથી ત્યાં ઉભા છે. અને ભીષ્મ દાદા સુંદર મજાની સ્તુતિ કરે છે. ઇતિ માતે રૂપ કલ્પિતા વિતૃષ્ણા ભગવતી સાત્વત પુંગવે વિભૂમિ સ્વસુખમુપગતે ક્વચિદ વિહર્તુમ પ્રકૃતિમુપે યુષિયલ્પવ પ્રવાહ ત્રિભુવન કમનમ તમાલવર્ણમ રવિકર ગૌરવરાંબરમ દધાને વપુરલ કકુલાવૃતાનનાભ્યં વિજય સખે રતિરસ્તુ મેનવત્યાયુધિ દુરગરજો વિદુમ્ર વિશ્વપચલુલિત શ્રમવાર્યલં કૃતાસ્ય મમ નિશિત શરૈર વિભિધ્યમાન ત્વચિ વિલસત કવચેસ્તુ કૃષ્ણ આત્મા સપદિ સખી વચો નિશામ્ય મધ્યે નિજ પરયોર બલયોરથમ નિવેશ સ્થિતવતિ પરસૈનિકાયુરક્ષણા ઋતવતિ પાર્થ સખેરતિર્મમાસ્તુ. સુંદર મજાની ભીષ્મ દાદા સ્તુતિ કરે છે. ભીષ્મ દાદા કહે છે મારે એક કામ બાકી રહી ગયું છે. ભીષ્મ દાદા કે મારે દીકરી પરણાવવી છે મારી. ભગવાન ઘા ખાઈ ગયા, અરે દાદા તમે તો અખંડ બ્રહ્મચારી, તમારા લગ્ન નથી થયા, તમારી દીકરી ક્યાંથી હોય? કે હા મારે એક દીકરી છે, એ દીકરીના લગ્ન મારે તમારે હારે કરવાના છે.
ભગવાને કીધું કુંવારી દીકરી છે, તો કે હા હા હું કુંવારી છે, કોઈને પૈણી નથી, તમારી યારે પૈણાવી છે. ભગવાને કીધું કઈ દીકરી, કે મારી મતિરૂપી જે દીકરી છે ને, મારી બુદ્ધિરૂપી દીકરી, એને મારે તમારી હારે પરણાવી છે, મારી બુદ્ધિ તમારામાં લાગી જાય એવી ઈચ્છા છે. ભગવાને કીધું એના માટે તો દીકરી કુંવારી હોવી જોઈએ, ખબર છે ને? કીધું કે હા, સત્તામાં, સત્તાની હારે, સંપત્તિની હારે, ભોગની હારે, મોજ શોખની હારે, કોઈની હારે આ મારી બુદ્ધિ પરણી નથી. પ્રભુ હજી સુધી કુંવારી છે એ વાતની હું ગેરંટી લઉં. ભીષ્મ દાદા કહે છે મારી મતિ ક્યાંય લાગી નથી, આજ સુધીમાં ક્યારેય મેં રાજનીની કામના કરી નથી, ક્યારેય મેં સત્તાની કામના કરી નથી, ક્યારેય સંપત્તિની કામના કરી નથી, ક્યારેય વાહવાહી થાય એની કામના મેં કાંઈ નથી માગ્યું, મેં મારું કર્તવ્ય પૂરું કર્યું છે. આ મારી બુદ્ધિ કુંવારી છે પ્રભુ, હવે હું આ મારી મતિને હારે આમનામ લઈને વયો જાઉં એના કરતાં તમારે હારે પરણાવીને જાઉં ને, મને તોય ચિંતા નહીં. અને ભગવાન એની વાત સાંભળે છે. ભીષ્મ દાદાએ જે આ સ્તુતિ કરી છે ને અહીંયા, આ મેં હમણાં આપણે શ્લોકો ગાયા, એમાં ભગવાનના અલગ અલગ ગુણોના વખાણ કર્યા છે. હું કામ ભગવાને કીધું તમારે મતિરૂપી કન્યા મારી યારે પરણાવી છે, તો તમારી મતિ મને પસંદ કરે છે કે નહીં એ તો જોવું જોઈએ ને. કન્યા વરને પસંદ તો કરવી જોઈએ ને, પરાણે એમને લગ્ન કરી દેવાય, એને વર ન ગમતો હોય તો તમારી બુદ્ધિને હું ગમું છું કે નહીં. કીધું કે મારી મતિરૂપી આ કન્યા છે એ તમારી બુદ્ધિને, તમારા રૂપને, તમારા વીરને, તમારી વીરતાને, તમારા રક્ષણ કરવાના સ્વભાવને, તમારા જ્ઞાનીપણાને બધાને વરી ચૂકી છે. તમારી જેવી બુદ્ધિ કોઈની પાસે નથી, તમારું જેવું રૂપ કોઈને પાસે નથી. કેવું છે તમારું રૂપ? ત્રિભુવન કમનમ તમાલ વર્ણમ. ત્રિભુવન કમનમ, ત્રણેય ભુવનમાં જેનું ના હોય એવું રૂપ તમારું છે, અને તમાલ વર્ણમ, તમાલ જેવા વર્ણનું તમારું રૂપ છે, અને સુંદર મજાના પીળા પીતાંબર તમે ધારણ કર્યા છે. તમારા રૂપને જોઈને મારી મતિ તમારામાં ચોંટી ગઈ છે. પછી સ્વરૂપવાન હોય, મૂર્તિઓ સ્વરૂપવાન બહુ હોય, પણ પોતે હગાઈ થઈ હોય ને, પોતાના જેની યારે હગાઈ થઈ હોય એને લઈને ગામમાં ક્યાંક જાય ને કોક છેડતી કરવા આવે, અને ઓલી હજી કાંઈ બોલે એ પેલા ઓલો ભાગી જાય, તો એની યારે સ્વરૂપવાન ભલે હોય પણ એ સ્ત્રી કે એ છોકરી છે એને એની સાથે લગ્ન કરવાની ઈચ્છા ન થાય, કે એલા મારી કોક છેડતી કરતું તું ત્યારે તું બચાવવા માટે ન ઊભો? પ્રભુ તમારી વીરતા તો કેવી છે કે આપ મારું રક્ષણ કરવા માટે, અર્જુનનું રક્ષણ કરવા માટે, યુધિ તુરગરજો વિધુમ્ર વિશ્વ વચલોલિત શ્રમવાર્ય અલંકૃતા શ્રી મમ નિશ્ચિત શ્રી. જ્યારે હું અર્જુન ઉપર પ્રહાર કરવા માટે થઈને ખાંગા બાણ કરીને મોકલતો હતો, ત્યારે આ બાણ મારા અર્જુનને ન લાગે એટલા માટે તમે હાથમાંથી ચાબુક છોડી છોડીને ઊભા થઈ થઈને અર્જુનને લાગવાના બાણ તમારી છાતી ઉપર તમે સહન કરતા હતા, આવી વીરતા તમારી જોઈને એટલે મારી મતિને તમારી વીરતા ગમી ગઈ. તમે બુદ્ધિમાન પણ છો, તમે વીર પણ છો. ભીષ્મ દાદાએ અર્જુન ઉપર બાણ છોડ્યા શું કામ? અર્જુન ઉપર બાણ છોડવા શું કામ પડ્યા? ભગવાને તો વચન આપ્યું હતું કે હું પ્રહાર નહીં કરું, કેમ છોડ્યા? કયું થયું એવું એમાં એક કથા છે નાનકડી એવી, કે યુદ્ધ હાલતું હતું ને તો ભીષ્મ દાદા ઘડી કોની યારે બાદ વાજે, ઘડી કોની યારે, પાંડવો યારે યુદ્ધ જ કરતા નથી, એટલે તો એટલે દુર્યોધને જોયું કે આમાં છે ને હાવ હાવ કરતા હાવ હે ને, આ દાદા છે ને આપણા પક્ષમાં છે પણ હાવ આળખ કરે છે, ઓરિજિનલ યુદ્ધ જેને કહેવાય ને કરતા જ નથી. એટલે હવે આ દુર્યોધન જેનું નામ એને કંઈ બોલવામાં તો કંઈ ઓલું નહીં, એટલે ભીષ્મ દાદાનો રથ જ્યાં ઊભો હતો એની બાજુમાં દુર્યોધન રથ લઈ ગયા, અને ત્યાં જઈને શું કીધું કે ભાઈ બધા યોદ્ધાઓ છે ને એ નીતિપૂર્વક યુદ્ધ કરજો ભાઈ, નિષ્ઠાપૂર્વક કરજો, કેમ કે આમાં શું છે કે આપણું કોઈ સહાયક નથી, આપણા આપણા પક્ષમાં ઘણા બધા યુદ્ધવીરો બધા એવા છે કે એ છે તો આપણા પક્ષમાં પણ સામેવાળાને કોઈને કાંઈ એમ હરખું યુદ્ધ કરીને હરાવતા નથી, એટલે એમ ઘણા બધા એવા છે. ભીષ્મ દાદાએ કીધું દુર્યોધન મને ખબર છે તું મને જ કહે છો, ભલે તું મારું નામ ન લે, અને તને એવી હારવાની બહુ બીક લાગતી હોય ને તને એમ થતું હોય ને કે હું મરી જઈશ, તો આજે રાત્રે તારી પત્નીને મારા આશીર્વાદ લેવા માટે મોકલજે, રાતના મારા શિબિરમાં હું ભજન કરતો હોઉં ત્યારે મોકલજે, તારી ઘરવાળીના માથે હાથ મૂકીને હું અખંડ સૌભાગ્યવતીને આશીર્વાદ આપી દઉં, એટલે તને મરવાની ચિંતા ન રહે. બહુ એવો બધો બીકણ, અરે અમે યુદ્ધ થાય એ રીતે થતું હોય, હવે કરતા હોય એમ કરતા હોય, તારે અમને શીખવાનું હોય? એટલે દુર્યોધને કીધું ભલે વાંધો નહીં. દુર્યોધનની પત્ની
એને ખબર પડી ગઈ કે ભાનુમતી એનું નામ, એને ખબર પડી ગઈ કે આવી રીતે આશીર્વાદ લેવા જવાના છે. એટલે એ તો સજી જદીને તૈયાર થયા ત્યાં કૃષ્ણ ભગવાન ભાનુમતીને મળવા આવ્યા. દેવી અરે કે પ્રભુ તમે અહીંયા, કે કઈ બાજુ જાઓ છો, કે આશીર્વાદ લેવા ભીષ્મ દાદા પાસે. અખંડ સૌભાગ્યવતી એને કીધું છે ને આજે, એટલે હું જાઉં છું. એ કે રાત્રે કોઈને આશીર્વાદ લેવા માટે ન જવાય, અને અમે ભીષ્મ દાદાને હવે ઉંમર થઈ ગઈ, બહુ આશીર્વાદ ફળતા નથી. ભગવાને ભાનુમતીને અવળે રવાડે ચડા. એ કે અને આશીર્વાદ છે ને એ સવારના સમયમાં કોઈક પૂજાપાઠ કરે પછી આશીર્વાદ લેવા જાઓ, આવી રીતે રાતે 10-10 વાગે તમે કોકના હુવાન ટાઈમ હોય તેને પગ પકડવા જાઓ આ કાંઈ સારું ના લાગે. ભાનુમતી કે તો વાંધો નહીં, સવારે વાત. એનું કર્યું કેન્સલ ને ભગવાન આવ્યા સીધા પાંડવો પાસે. દ્રૌપદીને કે બીજું બધું મૂકોન થઈ જાઓ તૈયાર હાલો. તો ક્યાં? તો કે હું કહું ન્યા, હવે ઠેકાણા બહુ પૂછો મને, હાલો આશીર્વાદ લેવા. ભગવાન આશીર્વાદ લેવા માટે લઈ ગયા છે. કૃપા કરે જો આ ઠાકોરજીની કૃપા. હે ભીષ્મ દાદાના શિબિરની બહાર આવીને ઉભા ને ત્યાં ભગવાને કીધું દ્રૌપદીને કે ઘૂંઘટો તાણી લ્યો. કે હે? કે ઘૂંઘટો પણ કે દાદા આગળ ઘૂંઘટો હોય કે તાણી લ્યો? હું બરાબર કહું છું, ઘૂંઘટો તાણી લ્યો. વહુ બટા કહેવાવ ને, ઘૂંઘટો તાણી લ્યો. અને જો અંદર જાજો, ભીષ્મ દાદા આશીર્વાદ આપશે. એ આશીર્વાદ આપે ને પછી મૂંગે મોઢે કાંઈ પણ બોલાવીના પાછા વહી આવજો. આગળ બધું મારે કરવાનું છે, તમે ધ્યાન રાખજો. પણ દ્રૌપદી છે ને બોલવામાંથી જ મહાભારત થયું ને આખું. હા,